In our first video, we discussed about format of an application. Connecting to that, today we will discuss sample of an application. As you know very well, this question is asked in standard 12th Gujarati medium. Under section E, question number 61. And this question carries 6 marks. Before writing application in your exam, you have to read the application instructions properly. There you will be given 3 points or 2 points. The first one will be name and address of an applicant. The second point will be designation and address of recipient, and the third point will be the post for which you are going to apply. Many a time they will give you name of the post for which you are going to apply and recipient's designation and address. Applicant's address will not be mentioned. In that situation, you have to write your address using ABC or XYZ. Here we will write a sample of an application which was asked in board exam March 2014. હવે આ એપ્લિકેશનની ઇન્સ્ટ્રક્શન અનુસાર જો તમે એપ્લિકેશન પ્રોપરલી સમજી અને લખવાનો પ્રયત્ન કરશો તો તમને કોઈ પણ જાતની તકલીફ પડશે નહીં. After reading instructions carefully, you have to start writing your application in a proper format, in a proper sequence. My advice for you is to start application always with a new page. So, to the right of the page, you will have to mention applicant's name and address. For example, here applicant is Deepika Patel. So you can begin like this. To the right of the page, mention applicant. It means અરજી કરનારનું નામ અને સરનામાનો તમારે ત્યાં ઉલ્લેખ કરવાનો છે. જેમ કે અહીં અરજી કરનાર કોણ છે તો કે મિસિસ દીપિકા પટેલ. તો એ આપણે એક સાઈડ લખશું, એની એક્ઝેક્ટ નીચે લખશું એનું એડ્રેસ. તો એનું એડ્રેસ શું છે તો કે 18 ઉમિયા બંગલોઝ. ત્યારબાદ એમના એરિયાનું નામ છે તો એ ક્યાંનું છે તો કે નિકોલ રોડ, અને ત્યારબાદ છે એમનું જે સિટી અથવા તો ગામ છે એનું નામ છે કે નરોડા. હવે અહીંયા એડ્રેસમાં તમારે એક વસ્તુ ધ્યાન રાખવાની છે કે એડ્રેસમાં લખાયેલા દરેક શબ્દનો પ્રથમ અક્ષર કેપિટલ છે. જેમ કે દીપિકામાં ડી કેપિટલ છે, પટેલમાં પી કેપિટલ છે, ઉમિયામાં યુ કેપિટલ છે. તો આ નાની નાની બાબતો છે. ધીઝ આર ધી સ્મોલ મેટર્સ એન્ડ that really matters while writing an application. After writing applicant's name and address, leave a line. અને એની એક્ઝેક્ટ નીચે લખો ડેટ. તો ડેટનું હું તમને જે ફોર્મેટ આપું છું એપ્લિકેશનમાં એ પ્રિફરેબલ છે. જેમ કે 17th June 2020. જે નોર્મલ વાતચીતમાં આપણે યુઝ કરીએ છીએ ભાઈ 17/6/2020 ને 15/6 સમથિંગ આ પ્રકારનું ફોર્મેટ એ રાઇટિંગમાં માન્ય ગણતા નથી. એટલે આ રીતનું ફોર્મેટ તમે લખશો. હવે એપ્લિકન્ટ્સ નેમ એન્ડ એડ્રેસ અને ત્યારબાદ આપણે ડેટ લખી, પછી આપણે લખશું રેસિપિયન્ટ્સ ડેઝિગ્નેશન એન્ડ એડ્રેસ. તો એના માટે આપણે શું કરશું તો કે ટુ ધ રાઇટ સાઇડ to the left side of the page. અને માર્જિનની એકદમ ક્લોઝ જઈને, સાવ ક્લોઝ નહીં પણ થોડીક સ્પેસ રાખીને લખવાનું છે 2 પછી કોમા કરશું અને જે ડેઝિગ્નેશન છે એનો ઉલ્લેખ કરશું. જેમ કે ધ મેનેજિંગ ટ્રસ્ટી. તો મેનેજિંગ ટ્રસ્ટી છે એમાં મેનેજિંગમાં એમ કેપિટલ છે, ટ્રસ્ટીમાં ટી કેપિટલ છે. હવે એમનું એડ્રેસ શું છે તો
તો કે મેનેજિંગ ટ્રસ્ટી એ ક્યાંના છે? તો કે સ્વસ્તિક હાઈસ્કૂલ. તો તમે જોઈ શકો છો સ્વસ્તિકમાં S કેપિટલ છે, હાઈમાં H કેપિટલ છે અને સ્કૂલમાં S પણ કેપિટલ છે. અને સ્વસ્તિક હાઈસ્કૂલ છે એનો એ ક્યાં સિચ્યુએટેડ છે? તો કે નરોડામાં. હવે આ ફોર્માલિટી પૂરી કર્યા બાદ આપણે થર્ડ અથવા તો ફોર્થ પોઈન્ટ ઉપર કોન્સન્ટ્રેટ કરશું અને એ શું છે? તો કે સબ્જેક્ટ. તો સબ્જેક્ટમાં પણ તમારે એક સેન્ટેન્સ છે કોમન લખવાનું છે, માત્ર જે નેમ ઓફ પોસ્ટ છે એ બદલાઈ જશે. દાખલા તરીકે જુઓ તમે અહીંયા સબ્જેક્ટ તો કે એન એપ્લિકેશન ફોર ધી પોસ્ટ ઓફ એન ઇંગ્લિશ ટીચર. તો અહીંયા તમે જોઈ શકો છો વિદ્યાર્થીઓ કે એન ઇંગ્લિશ ટીચર નીચે મેં અંડરલાઈન કરી છે. ઇટ મીન્સ કે તમે જ્યારે એપ્લિકેશન લખો છો ને ત્યારે આ વાક્યમાંથી માત્ર ને માત્ર આ નેમ ઓફ પોસ્ટ એટલે કે એન ઇંગ્લિશ ટીચર છે એ જ બદલવાનો છે, બાકી આખું સેન્ટેન્સ તમારે એઝ ઇટ ઇઝ રાખવાનું છે. ત્યારબાદ આવશે આપણું સેલ્યુટેશન. સેલ્યુટેશન એટલે કે સંબોધન. તો સંબોધનમાં તમે રિસ્પેક્ટેડ સર અથવા તો રિસ્પેક્ટેડ મેડમ બેમાંથી એક લખી શકો છો. હવે રિસ્પેક્ટેડ સર પછી જે છે તમારો એ છે ઇન્ટ્રોડક્ટરી પેરા. ઇન્ટ્રોડક્ટરી પેરા છે એ પણ કોમન છે, એમાં પણ માત્ર તમારે હું તમને સમજાવું એ રીતે લખવાનું છે. દાખલા તરીકે જુઓ અહીંયા આપણે કેવું સિમ્પલ લેશું તો કે વિથ રેફરન્સ ટુ યોર એડવર્ટાઇઝમેન્ટ ફોર ધી પોસ્ટ ઓફ એન ઇંગ્લિશ ટીચર અપિયર્ડ ઇન ટુડેઝ ડેલી ધ ટાઈમ્સ ઓફ ઇન્ડિયા, આઈ વુડ લાઇક ટુ એપ્લાય ફોર ધ સેમ પોસ્ટ. હવે આ આખું સેન્ટેન્સ છે એ તમારે ક્રેમ જ કરી જવાનું છે, માત્ર ચેન્જ શું થશે તો કે એન ઇંગ્લિશ ટીચર. અહીંયા આપણે ઇંગ્લિશ ટીચર માટે એપ્લાય થઈ રહ્યા છીએ એટલે એન ઇંગ્લિશ ટીચર લખ્યું છે, પણ ધારો કે ક્લર્ક માટે કરો છો તો ત્યાં ક્લર્ક આવી જશે, મેનેજર માટે કરો છો તો મેનેજર આવી જશે, વગેરે વગેરે પોસ્ટ છે એ મુજબ તમે આ નામ ચેન્જ કરી શકો છો. અને સેકન્ડ સેન્ટેન્સ છે આપણે એને રિક્વેસ્ટ કરીએ છીએ કાઇન્ડલી કન્સિડર માય એપ્લિકેશન ઇન ધ લાઇટ ઓફ માય ફોલોઈંગ ડિટેલ્સ. હવે આ ઇન્ટ્રોડક્ટરી પેરા છે એ કમ્પ્લીટ થયા બાદ તમારે આગળ વધવાનું છે અને પછી તમારે ઉલ્લેખ કરવાનો છે બાયોડેટા. તો બાયોડેટા છે એ માત્ર બાયોડેટા વર્ડ છે એ તમારે પેજની મિડલમાં લખવાનું છે, એટલે કે સેન્ટરમાં લખવાનું છે, જ્યાં તમને સેમ્પલમાં બતાવવામાં આવ્યું છે એ. અને બાયોડેટામાં નીચે મુજબના જે પોઈન્ટ્સ છે એ ઇન્વોલ્વ કરવાના છે. એ તમે આલ્ફાબેટિકલી પણ કરી શકો છો અને ન્યુમેરિકલી પણ કરી શકો છો. હવે બાયોડેટામાં સૌપ્રથમ આવશે પર્સનલ અથવા તો પર્સનલ ડિટેલ્સ. તો તમે જોઈ શકો છો બાયોડેટાને અહીંયા આપણે બોર્ડમાં લખીએ છીએ, પર્સનલ છે જરા બોર્ડમાં લખ્યું છે. તો તમે લોકો અધર પેજ અથવા તો પેન્સિલથી આની નીચે અંડરલાઈન કરી શકો છો, જે થોડુંક ઇમ્પ્રેસિવ પણ લાગશે અને તમને અનુકૂળ પણ રહેશે. હવે પર્સનલ ડિટેલ્સ આપણે લખીએ છીએ એમાં કયા કયા પોઈન્ટ છે તો કે જુઓ, સૌપ્રથમ છે નેમ. તો નેમ છે એની સામે આપણે થોડીક સ્પેસ રાખી અને લખશું કોણ છે અહીંયા એપ્લિકેશન કરનાર તો કે મિસિસ દીપિકા પટેલ. હવે એનું એડ્રેસ છે તો આપણે એડ્રેસને પાછું રિપીટ કરવાની કોઈ જરૂર રહેતી નથી, કારણ કે આપણે ઉપર એડ્રેસ ઓલરેડી મેન્શન કરેલું છે. તો એડ્રેસમાં આવશે એઝ અબોવ. ત્યારબાદ છે બર્થ ડેટ અથવા તો ડેટ ઓફ બર્થ. તો એ પણ તમે જોઈ શકો છો, ત્યાં તમને આપેલું છે 15th માર્ચ 1989. ત્યાર પછી છે નેશનાલિટી. તો મોસ્ટલી નેશનાલિટીમાં તમારે યાદ રાખવાનું રહેશે ઇન્ડિયન. ત્યારબાદ છે પર્સનાલિટી. તો પર્સનાલિટીના ઘણા બધા પ્રકાર છે, પણ જનરલી એક્સ્ટ્રોવર્ટ અને ઇન્ટ્રોવર્ટ એટલે કે બહિર્મુખી અને અંતર્મુખી. તો અહીંયા આપણે એક્સ્ટ્રોવર્ટ એવું લખ્યું છે. ત્યારબાદ આપણે આપણા હોબીઝ મેન્શન કરશું. તો હોબીઝમાં તમે જોઈ શકો છો રીડિંગ, સિંગિંગ, સ્પોર્ટ્સ, જેને આપણે જે પ્રકારના આપણા શોખ હોય એ પ્રકારનો આપણે ઉલ્લેખ કરવાનો છે. ત્યારબાદ આવશે તમારું લેંગ્વેજીસ નોન. તો લેંગ્વેજીસ નોન છે એમાં તમે 3 ભાષાઓનો ઉલ્લેખ કરી શકો છો, ગુજરાતી, હિન્દી અને ઇંગ્લિશ. ત્યારબાદ તમારું મેરિટલ સ્ટેટસ છે, મેરિડ, અનમેરિડ જે કાંઈ હોય એનો તમારે ઉલ્લેખ કરવાનો રહેશે. ધેન તો કે ઈમેલ આઈડી છે. તો કે ઈમેલ આઈડી છે એ તમને દર્શાવ્યું છે એ મુજબ તમે તમારું પણ બનાવીને લખી શકો છો. જેમ કે અહીંયા deeppatel212@gmail.com છે, દીપિકા પટેલનું જે ઈમેલ આઈડી આપણે અહીંયા મેન્શન કરીએ છીએ. અને ત્યારબાદ મોબાઈલ નંબર છે. હવે પર્સનલ ડિટેલ છે એમાં તમે 12 થી 15 પોઈન્ટ્સ એડ કરી શકો છો, પણ આટલા સફિશિયન્ટ છે. તો પર્સનલ ડિટેલ નું કામ પતી ગયા પછી તમારા માટે એક ડિફિકલ્ટ ટાસ્ક ચાલુ થાય છે અને એ છે તમારું એજ્યુકેશનલ ક્વોલિફિકેશન.
હવે એજ્યુકેશનલ ક્વોલિફિકેશનનો જ્યારે તમે ઉલ્લેખ કરો છો ત્યારે સૌપ્રથમ તમારે શરૂઆત કરવાની છે HSC થી. ઘણી બધી વખતે વિદ્યાર્થીઓ SSC થી લખતા હોય છે, પણ એની કોઈ જરૂરિયાત છે નહીં. HSC થી કરશો તો એ વધારે ઇચ્છનીય છે. જો અહીંયા તમને સેમ્પલમાં એક ટેબલ દર્શાવવામાં આવ્યું છે ને, એ ટેબલ મુજબ જો તમે ક્વોલિફિકેશન લખશો તો તમને વધારે સરળ રહેશે. તો ટેબલમાં જો સૌપ્રથમ છે પ્રથમ ક્રમ HSC. હવે HSC છે એ આપણે ક્યાંથી પાસ કર્યું છે? બોર્ડ અથવા તો યુનિવર્સિટી. તો HSC છે એ જનરલી બોર્ડમાં પાસ થતું હોય છે, તો GSEB ગાંધીનગર. ત્યાર પછીનું જે પાર્ટ છે ટેબલનો, એમાં તમે જુઓ છો પાસિંગ યર છે. તો પાસિંગ યર કયું છે? તો કે માર્ચ 2009. હવે એમાં તમે કેટલા પર્સન્ટેજ મોકલ્યા છે, મેળવ્યા છે? તો કે પર્સન્ટેજ તો કે ભાઈ 65 સમથિંગ, 64 સમથિંગ જે કાંઈ હોય એ. હવે HSC માં કોઈ સ્પેશિયલ સબ્જેક્ટ હોતો નથી, તો આપણે શું લખશું? જનરલ. બરાબર, કોઈ સ્પેશિયલ સબ્જેક્ટનો મેન્શન કરવાનો રહેતો નથી. HSC પછી BA. તો HSC પછી જનરલી આપણે 3 વર્ષે BA, BCom અથવા તો BSc અથવા તો કોઈ પણ ગ્રેજ્યુએશન કોર્સ પૂરો કરતા હોય છે. તો BA તમે ક્યાંથી પૂર્ણ કર્યું છે? તો કે ભાઈ ગુજરાત યુનિવર્સિટી અમદાવાદ. પાસિંગ યર કયું છે એનું? તો કે એપ્રિલ 2009. એમાં તમે કેટલા પર્સન્ટેજ મેળવો છો? તો કે 58. અને એમાં સબ્જેક્ટ અથવા તો સ્ટ્રીમ તો કે ભાઈ ગ્રેજ્યુએટ કે ગ્રેજ્યુએશન કે પોસ્ટ ગ્રેજ્યુએશનનો કોઈ પણ કોર્સ કરો છો તો એમાં તમારે કોઈ પણ સબ્જેક્ટમાં સ્પેશિયલાઇઝેશન કરવાનું હોય છે. તો અહીંયા BAમાં તમારો સ્પેશિયલ સબ્જેક્ટ છે ઇંગ્લિશ. ત્યારબાદ થર્ડ છે ક્વોલિફિકેશનમાં તમારી માસ્ટર ડિગ્રી એટલે કે MA, માસ્ટર ઓફ આર્ટ્સ. અહીંયા તમે ઇંગ્લિશ ટીચર માટે એપ્લાય થઈ રહ્યા છો તો તમારે આર્ટ્સનો કોઈ પણ ગ્રેજ્યુએશન અને પોસ્ટ ગ્રેજ્યુએશન મેન્શન કરવાનું છે. પણ ધારો કે તમે કોઈ કોમર્સ ટીચર માટે એપ્લાય થઈ રહ્યા છો તો ત્યાં તમારે MCom BEd, સાયન્સ ટીચર માટે એપ્લાય થઈ રહ્યા છો તો MSc BEd, આવી રીતના તમારી ડિગ્રી છે એ જરા પોસ્ટ મુજબ અલગ અલગ મેન્શન કરવાની રહેશે. તો MA પણ તમે ક્યાં કર્યું છે? તો કે ગુજરાત યુનિવર્સિટીમાં. હવે એનું પાસિંગ યર કયું છે? તો કે એપ્રિલ 2011. જનરલી બોર્ડની એક્ઝામ છે એ માર્ચમાં લેવાતી હોય છે અને કોલેજ અથવા તો માસ્ટર ડિગ્રીઝની એક્ઝામ છે એ એપ્રિલ કે મેમાં લેવાતી હોય છે. તો માસ્ટર ડિગ્રીમાં તમારે કેટલા પર્સન્ટેજ થાય છે અહીંયા? તો કે 54. અને એમાં પણ તમારો સબ્જેક્ટ કયો છે? તો કે ઇંગ્લિશ. ત્યારબાદ આવે છે તમારી પ્રોફેશનલ ડિગ્રી છે અને એ છે BEd. તો BEd તમે ક્યાંથી કર્યું છે? કયા યુનિવર્સિટીમાંથી કર્યું છે? તો અહીંયા આપણે ઉલ્લેખ કરશું ગુજરાત યુનિવર્સિટી. બરાબર. એપ્લિકન્ટના નેમ અને એડ્રેસ મુજબ તમે તમારા ડિગ્રીના જે પ્લેસીસ છે એ ફેરફાર કરી શકો છો. તો BEd ગુજરાત યુનિવર્સિટી અને એનું વર્ષ કયું છે? તો કે એપ્રિલ 2012માં તમે પાસ કર્યું છે. અને BEd છે જરા પ્રેક્ટિકલ કોર્સ હોવાથી એમાં પર્સન્ટેજની સંખ્યા વધારે હોય છે. તો અહીંયા પર્સન્ટેજ મળે છે 85. અને એના મેઇન સબ્જેક્ટ સાથે એક બીજો સાઇડ સબ્જેક્ટ પણ છે, સબસિડરી છે, અને એ છે ઇંગ્લિશ સાથે હિન્દી. જનરલી આમાં એવું થતું હોય છે કે લેંગ્વેજ સામે લેંગ્વેજ સબસિડરી સબ્જેક્ટ હોય છે. મેથ્સ હોય તો સાયન્સ હશે, સ્ટેટ હોય તો અકાઉન્ટ હશે. આ બાબતે જરાક તમારે વિચાર કરવાનો રહેશે, ધ્યાન રાખવાનું રહેશે. હવે આ આપણી બેઝિક ક્વોલિફિકેશન કમ્પ્લીટ કર્યા પછી તમારે કોમ્પ્યુટરના બેઝિક નોલેજ ધરાવતી કોઈ પણ ડિગ્રીનો મેન્શન કરવાનું છે. તો સામાન્ય રીતે ટીચર છે, ક્લર્ક છે, પ્રિન્સિપાલ છે, આ બધા માટે કોમ્પ્યુટરનું CCC સર્ટિફિકેટ હોવું અનિવાર્ય છે. તો દીપિકાબેન CCC સર્ટિફિકેટ પણ કઈ યુનિવર્સિટીમાંથી મેળવે છે? તો કે ગુજરાત યુનિવર્સિટી અમદાવાદ. એને પણ જો તમે વર્ષ એનું એ જ મેન્શન કર્યું છે, કારણ કે 2 કે 3 મહિનાનો કોર્સ હોય છે. તો એ ઓગસ્ટ 2012માં એમને એ મેળવ્યું છે. હવે એમાં જનરલી પર્સન્ટેજ હોતા નથી, ગ્રેડ આપવામાં આવી જતા હોય છે. તો એ સેકન્ડ ગ્રેડ મેળવેલો છે એમને, અને સ્પેશિયલ સબ્જેક્ટ કોઈ હોતો નથી. ત્યારબાદ હવે ટીચર તરીકે તમારે ગ્રાન્ટેડ કે ગવર્મેન્ટ શાળાઓમાં જ્યારે અપોઇન્ટમેન્ટ મેળવવી છે ત્યારે અનિવાર્યપણે તમારે પાસ કરવી પડે છે ટેટ એક્ઝામ, ટીચર એપ્ટિટ્યૂડ ટેસ્ટ. હવે આ એક્ઝામ જનરલી કોના દ્વારા હેલ્ડ કરવામાં આવે છે? તો કે ભાઈ સ્ટેટ એક્ઝામિનેશન બોર્ડ એટલે કે SEB. અને એ ક્યાં સિચ્યુએટેડ છે? તો કે ઇન ગાંધીનગર.
હવે એનું યર ઓફ પાસિંગ કયું છે તો કે એપ્રિલ 2004 અને એમાં તમને કેટલા પર્સન્ટેજીસ મળ્યા છે તો કે 75 અને એમાં પણ કોઈ મેઇન સબ્જેક્ટ હોતો નથી, જનરલી બધા સબ્જેક્ટ્સનું થોડું થોડું પૂછાતું હોય છે. તો આ રીતે તમે તમારી એજ્યુકેશનલ ક્વોલિફિકેશન છે એ દર્શાવી શકો છો. હવે બાયોડેટામાં આપણે બે ડિટેલ પૂરી કરી, પર્સનલ અને એજ્યુકેશનલ. તો ત્યારબાદ છે એક્સપિરિયન્સ. તો એક્સપિરિયન્સનો તમે જ્યારે ઉલ્લેખ કરો છો ત્યારે ધેર વિલ બી અ કોમન સેન્ટેન્સ. ખાલી જે એક્સપિરિયન્સનો પ્લેસ છે એ તમારે ચેન્જ કરવાનું રહેશે. દાખલા તરીકે અહીંયા તમે જુઓ શું લખે છે એક્સપિરિયન્સમાં કોમન સેન્ટેન્સ તો કે આઈ હેવ બીન વર્કિંગ એઝ એન ઇંગ્લિશ ટીચર ઇન માતૃછાયા સ્કૂલ્સ મહેસાણા સિન્સ જૂન 2014. તો અહીંયા કોઈ પણ પોસ્ટ માટે તમે એપ્લાય થાવ, એક્સપિરિયન્સનું સેન્ટેન્સ સેમ રહેશે. બદલવાનું શું હશે તો કે એન ઇંગ્લિશ ટીચર અને બીજું માતૃછાયા સ્કૂલ્સ. ઇંગ્લિશ ટીચરની જગ્યાએ જે પોસ્ટ માટે તમે એપ્લાય થઈ રહ્યા છો તેનો ઉલ્લેખ કરવાનો છે અને માતૃછાયા સ્કૂલની જગ્યાએ તમે જે પ્લેસે કામ કર્યું હોય જે જગ્યાએ એનો ઉલ્લેખ કરવાનો રહેશે. હવે એક્સપિરિયન્સ પછી આવશે રીઝન ફોર ચેન્જ, કે ભાઈ વાય આર યુ ચેન્જિંગ યોર પ્રેઝન્ટ જોબ. તો ઘણા બધા કારણો હોઈ શકે છે. તમને સેલરી ઓછી પડે છે, દૂર પડે છે, XYZ. તો આપણે આ લખશું ફોર બેટર ફ્યુચર. ત્યારબાદ છે એક્સપેક્ટેડ સેલરી. હવે આ છે તમારા માટે ઓપ્શનલ છે, વેધર યુ મેન્શન ઓર નોટ. તો એક્સપેક્ટેડ સેલરીમાં તમારે કોમન ફ્રેઝ લખી નાખવાનું છે એઝ પર રૂલ્સ એન્ડ રેગ્યુલેશન, જે તમે અહીંયા જોઈ શકો છો. ત્યારબાદ છે રેફરન્સ. રેફરન્સ એટલે કે ઓળખાણ. ધીસ ઇઝ વન કાઇન્ડ ઓફ ફોર્માલિટી, કે ભાઈ તમે જ્યારે ક્યાંય એપ્લિકેશન કરી રહ્યા છો તો તમારે કોઈકનું સંદર્ભ આપવું, ઓળખાણ આપવી. તો અહીંયા એક કે બે એવી વ્યક્તિઓ કે જેને તમે ઓળખો છો એ વ્યક્તિઓનું તમારે નામ અને હોદ્દો લખવાનો રહેશે. તો અહીંયા તમે જોઈ શકો છો રેફરન્સમાં આપણે લખીએ છીએ મિસ્ટર MK પારેખ. એ કોણ છે તો કે ધ પ્રિન્સિપાલ. ક્યાંના પ્રિન્સિપાલ છે તો કે માતૃછાયા સ્કૂલ મહેસાણા. અને એમના મોબાઈલ નંબર આપણે મેન્શન કર્યા છે 8446288602. હવે આ રીતે તમારું આખું બાયોડેટા છે અહીંયા પૂર્ણ થાય છે. હવે આટલું કામ પૂર્ણ કર્યા બાદ ફાઇનલ ટચ આપવાનો છે એપ્લિકેશનને. હવે ફાઇનલ ટચમાં શું કરવાનું છે તો કે ભાઈ કોમ્પ્લિમેન્ટરી ક્લોઝ આપો છો તમે એને એક પ્રોમિસિંગ સેન્ટેન્સ કહો છો કે ઇફ આઈ એમ સિલેક્ટેડ ફોર ધીસ જોબ I will try my best level to satisfy you. અને ત્યારબાદ આપણે લખશું હોપિંગ પોઝિટિવ રિસ્પોન્સ અથવા તો થેન્ક યુ. અને રાઈટ સાઈડ ઓફ ધ પેજ લખશું યોર્સ ફેથફુલી. અંડરલાઈન કરીને તમે સાઇન પણ લખી શકો છો અને એપ્લિકન્ટનું નામ પણ લખી શકો છો. અને ત્યારબાદ લાસ્ટ 2 ટોપિક્સ છે એ છે એન્ક્લોઝર, બિડાણ. ઘણી બધી વખતે અમે જોઈએ છીએ કે વિદ્યાર્થીઓ છે બિડાણમાં લાંબુ લિસ્ટ બનાવતા હોય છે. તો ખરેખર કરવાની જરૂર છે નહીં. માત્ર તમે એક આ સેન્ટેન્સ લખી નાખો કે ટ્રુ કોપીઝ ઓફ રિક્વાયર્ડ ડોક્યુમેન્ટ્સ. જે દસ્તાવેજોની જરૂર છે એની બધાની અમે ટ્રુ કોપીઝ તમને સાથે મોકલીએ છીએ. અને ત્યારબાદ એક કન્વેન્શનલ પોઈન્ટ છે કે ભાઈ ND એટલે કે નોટા બેના, જેને આપણે ઇંગ્લિશમાં એમ કહી શકશું કે પ્લીઝ ટેક નોટ. પ્લીઝ ટેક નોટમાં આપણે એક પ્રકારની રિક્વેસ્ટ કરીએ છીએ કે આઈ વિલ પ્રેઝન્ટ માય ઓરિજિનલ ડોક્યુમેન્ટ્સ એટ ધ ટાઈમ ઓફ ઇન્ટરવ્યૂ. હું જ્યારે રૂબરૂ ઇન્ટરવ્યૂ માટે હાજર થઈશ ત્યારે હું મારા અસલ પ્રમાણપત્રો રજૂ કરીશ. તો સ્ટુડન્ટ્સ, ધીસ વોઝ સેમ્પલ એપ્લિકેશન. તો તમે આ એપ્લિકેશનના આધારે તમે તમારી રીતે એપ્લિકેશન લખી શકો છો અને ઘરે પ્રેક્ટિસ કરતા રહેશો તો આ 6 માંથી તમને મિનિમમ 5 માર્ક્સ મળશે એની હું તમને ખાતરી આપું છું. થેન્ક યુ.